ઈસુનો જન્મ. મરિયમનું સગપણ યુસુફ નામના એક નીતિમાન જણ હેરે થયું હતું. એણે સાંભળ્યું કે હાયલ મરિયમને પેટે હારા દાડા હાલી રહ્યા છે અને ઈ બાળક એના પોતાના પણનું નથી. ઈ હંધુય જાણતો હોવા છતાંય ઈ મરિયમને બદનામ કરવા માંગતો ન હતો, એટલે એણે શાંતિથી એને છૂટાછેડા દેવાનું મનોમન નક્કી કર્યું હતું. આ બાબતે કંઈ પગલું ભરે ઈ પહેલા તો ઈશ્વરના દૂતે એને સપનામાં આવીને એની હારે સંવાદ કર્યો. દૂતે કીધું, યુસુફ મરિયમને તારી બાઈ સમજીને તેડી લાવવામાં દરિશમાં. ઈને જે બાળક છે એ પવિત્ર આત્માથી છે. ઈ એક દીકરાને જણશે, એનું નામ તું ઈસુ પાડજે. એનો અર્થ ઈશ્વર બચાવે છે, કારણ કે ઈ લોકોને એમના પાપોમાંથી તારશે. એટલે યુસુફે મરિયમ હારે વિવાહ કરી એને ઘરે લઈ આવ્યો. બાળકનો જન્મ ન થઈ જાય ન્યા લગણ ઈ એના શરીર હારે કોઈ સંબંધમાં આવ્યો નહીં. ત્યારે મરિયમને બાળકનો જન્મ દેવાની વેળા પાસે આવે એમ હતી ત્યારે રોમન રજવાડાની હકુમતે અંધાઈને એમના પૂર્વજો જ્યાં વસતા હતા ન્યા ઈ વતનના નગરમાં જઈને વસ્તી ગણતરીમાં પોતાના નામની નોંધણી કરવા હુકમ કર્યો. એથી યુસુફ અને મરિયમને નાઝરેતથી બેતલેહેમ પહોંચવા હાટું લાંબી મુસાફરી કરવી પડી, કારણ કે એમના પૂર્વજ દાઉદ હતા અને એમનું માદરે વતન બેથલેહેમ હતું. જ્યારે તેઓ બેથલેહેમમાં પૂગ્યા ત્યારે એમને રોકાવા ધર્મશાળામાં કોઈ જગ્યા ખાલી નહોતી. તેઓ ઘણી મહેનત પછી એક જગ્યા ગોતી હેકા જે પશુઓની ગમાણ હતી અને ન્યા બાળકનો જન્મ થયો અને એની માએ એને ગમાણમાં પોઢાડ્યું, કારણ કે એમની પાસે આસન ન હતું. એટલે એનું નામ ઈસુ રાખ્યું. ઈ રાતે કેટલાયક ભરવાડો પાસેથી સીમમાં એમની ઘેટાઓની રખેવાળી કરતા હતા. અચાનક એક અજવાળે ભરેલો દૂત એમની આગળ પ્રગટો અને તેઓ ડરી ગયા. દૂતે તેઓને કીધું, ડરોમાં, કારણ કે તમારે હાટું મારી પાસે ખૂબ જ શુભ સમાચાર છે. મસીહ એટલે કે મોક્ષદાતા સ્વામી બેથલેહેમમાં જન્મી ચૂકાશે. જાઓ અને બાળકને ગોતો. ઈ તમને લુગડામાં લપેટેલો અને ગમાણમાં પોઢેલો મળશે. અચાનક જ આકાશ ધૂન ગાતા દેવદૂતોની મંડળીથી ભરાઈ ગયું. તેઓ ધૂનમાં ગાતા હતા કે આકાશમાં ઈશ્વરનો મહામોટો મહિમા થાય છે અને એમણે ચૂંટી કાઢેલા લોકોને આ ધરા પર મહાશાંતિ મળે. થોડા જ સમયમાં ભરવાડો ઈસુ જ્યાં જન્મા હતા એ જગ્યાને ગોતી કાઢી ને પૂગા અને એમને દૂતે કીધું હતું ઈ જ પ્રમાણે ગમાણમાં એક બાળકને લુગડામાં લપેટેલો એમને ભાળ્યો. તેઓ ઘણા હરખાયેલા હતા. મરિયમનો હરખ પણ માતો ન હતો. હવે ભરવાડોએ જે સાંભળ્યું તથા ભાળ્યું એ હારું તેઓ ઈશ્વરની વધામણીના ગીતો ગાતા એમના ઘેટાઓ જ્યાં હતા ઈ સીમોમાં પાછા ફેર્યા. થોડી જ વેળા પછી પૂર્વમાં દૂર દેશાવરમાં મહાજ્ઞાની પુરુષોએ નભમાં એક અજુગતો તારલિયો ભાળ્યો. એમને એમનો અર્થ ન સમજાણો કે ઈ તો યહૂદીઓનો એક નવો રાજા જન્મો છે, એની એંધાણી છે. પણ તેઓ ઈ જાણવાની હોશને લીધે લાંબી મજલની મુસાફરી આદરી. તેઓ બેથલેહેમમાં પૂગ્યા અને ઈસુને અને એમના મા બાપ જ્યાં હતા ત્યાં ઈ ઓયડીને ગોઈતી. મહાજ્ઞાનીઓએ ઈસુને એમના મા બાપની હારે ભાળવા ત્યારે એમને નમીને ઈસુનું ભજન કર્યું. એમને ઈસુને અણમોલ સોગાદો ચરણે ધેરી પછી તેઓ પોતાના મલક પાછા ફેર્યા. બાઇબલમાંથી એક વાર્તા માંથી એક લુક 2.